गुड आफ्टरनून विद्यार्थी मित्रों, आज विडियो लेक्चर 4 धोरण 9 प्रकरण 9 प्रकरणनु नाम छे आपणुं मूलभूत हको मूलभूत फरजो अने राज्य नीतिना मार्गदर्शक सिद्धांतो। ओके, जेमां मित्रों आपणे मूलभूत हको कुल 6 हको विशे चर्चा करवानी थई छे। आ 6 हकोमां ભારતના બંધારણમાં આપેલા 6 હકોમાં 2 હકોનો પરિચય આપણે અધિકારોનો પરિચય આપણે પ્રાપ્ત કર્યો, એટલે કે સમાનતાનો હક અને સ્વતંત્રતાનો હક। આજે આપણે એવો જ એક મુખ્ય હક અધિકાર એટલે કે શોષણ વિરુદ્ધનો અધિકાર આ બાબતે ચર્ચા કરીશું। ઓકે, ચાલો શરૂઆત આપણે કરીએ શોષણ। શોષણ એટલે કે કોઈ પણ વ્યક્તિની મરજી ન હોય છતાં પણ તેની પાસેથી કામ કરાવવું। ઓકે, અથવા બીજા અર્થમાં આપણે એમ કહેવું હોય તો, ઉદાહરણ તરીકે કે ભાઈ કોઈ વ્યક્તિ આપણે ત્યાં કામ કરવા આવે છે અને એને કામના બદલામાં પૂરતું વેતન આપવામાં આવતું નથી, અઢળક એની પાસે મહેનત મજૂરી કરાવવામાં આવે છે, સામે એને એટલું વળતર મળતું નથી, તો આને એક પ્રકારનું શોષણ અથવા તો એની મજબૂરીનો લાભ ઉઠાવ્યો એમ કહેવું હોય તો કહી શકાય। પ્રાચીન સમયની આપણે વાત કરીએ તો આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી ચૂક્યા છીએ કે ભાઈ એ સમયમાં 4 પ્રકારની વર્ણ વ્યવસ્થાઓ હતી, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, જેમાં સૌથી ઊંચું સ્થાન બ્રાહ્મણોનું માનવામાં આવતું અને સૌથી નીચું સ્થાન શૂદ્રનું ગણવામાં આવતું। પરિણામે તો કે ભાઈ આ શૂદ્ર ગણાતી જ્ઞાતિનું સંપૂર્ણ પ્રકારે શોષણ કરવામાં આવતું। કેવી રીતે? તો કે ભાઈ આપણે અગાઉના વિડીયો આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી જોયા ચૂક્યા છીએ કે ભાઈ એમને ગામની અંદર વસવાટ કરવાની મનાઈ હતી, સૂર્યોદય પહેલાં અને સૂર્યોદય પછી જ એ ગામની અંદર પ્રવેશ કરી શકતા, જો એને ગામમાં પ્રવેશ કરવો હોય તો પણ તેની પાછળ સાવરણી અથવા તો ઝાડું બાંધવું પડતું, તે રસ્તામાં ક્યાંય થૂકી શકતા નહીં, પોતાનું મોઢું એ ઉચ્ચ ગણાતી જ્ઞાતિઓને બતાવી શકતા નહીં, ના તો એ કોઈ વ્યાપાર કે ના કોઈ ઉદ્યોગ ધંધા કરી શકે, ના ખેતી કરી શકે, ના એવો મંદિરોમાં જઈ ભગવાનના દર્શન કરી શકે, ના તો તેઓને જાહેર સ્થળો ઉપર જવાની છૂટ, કોઈ મેળાઓ કે કોઈ ઉજવણીમાં ભાગ લેવાની છૂટ ન હતી, કે પછી તેઓના બાળકોને શિક્ષણ મેળવવાનો પણ અધિકાર હતો નહીં। તો એ સમયની આ એક પ્રકારનું શોષણ હતું। ત્યાર પછી આપણે વાત કરીએ અંગ્રેજ સમયની, તો કે અંગ્રેજો આપણા દેશમાં આવ્યા તેણે શારીરિક, માનસિક અને આર્થિક રીતે આપણું શોષણ કર્યું છે, પરિણામે ભારત સંપૂર્ણ રીતે પાયમાલ અથવા તો કંગાળ થઈ ગયો। આવી પ્રથાઓને નાબૂદ કરવા જ, એટલે કે હવે પછી કોઈ પણ વ્યક્તિઓનું, પછી એ કોઈ પણ ધર્મની હોય, કોઈ પણ જ્ઞાતિની હોય, કોઈ પણ પ્રદેશની હોય, કોઈ પણ હોય, કોઈ પણ પ્રકારે તેનું શોષણ ન થાય એના માટેનો આ એક વિશેષ અધિકાર આપણા બંધારણ દ્વારા તેઓને આપવામાં આવ્યો છે। આ અધિકાર દ્વારા દરેક નાગરિકને એક સમાન ગણવામાં આવેલો છે। ચાલો આપણે એ અધિકારની માહિતી મેળવીએ। કોઈ પણ વ્યક્તિનું બીજી વ્યક્તિ દ્વારા કોઈ પણ પ્રકારે શોષણ ન થાય તેવા શોષણ વિહીન સમાજની સ્થાપનાનો મુખ્ય ઉદ્દેશ્ય બંધારણનો છે। જેમ હમણાં આપણે વાત કરી તેમ કે ભાઈ શક્તિશાળી વ્યક્તિ છે અથવા તો જે તાકાતવર વ્યક્તિ છે એ પોતાનાથી કમજોર કે ગરીબ વ્યક્તિઓનું એન કેન પ્રકારે શોષણ કરતા હોઈએ છીએ। આ વસ્તુ મિત્રો આપણે કોઈ ને કોઈ પિક્ચર કે ટીવી સિરિયલમાં જોઈ ચૂક્યા છીએ। ઓકે, થોડા સમય પહેલાંની મને એક વાત યાદ આવે છે કે આપણી કદાચ ચેનલ ઉપર એક સિરિયલ આવતી હતી ઉડાન કરીને। ઓકે, તો કે ભાઈ તેમાં આ વસ્તુને ખાસ દેખાડવામાં આવેલી છે કે કેવી રીતે તે બંધવા મજૂરોનો ઉપયોગ પોતે પગાર ચૂકવ્યા વગર કરતા, એમનું શોષણ કરતા। ઓકે, ચાલો ફરીથી જોઈએ।
कोई पण व्यक्तिनुं बीजी व्यक्ति द्वारा कोई पण प्रकारे शोषण न थाय एवा शोषण विहीन शोषण वगरना दरेक व्यक्ति सुख शांति अने समृद्धिथी पोतानुं जीवन जीवी सके तेवो समाज शोषण विहीन समाजनी स्थापनानो मुख्य उद्देश्य बंधारणनो छे। आ हक द्वारा सिद्ध थयो छे के मनुष्यनो व्यापार, हाँ एक वस्तु याद आवे छे एटले हूँ कही दऊं छूं के प्राचीन समयनी अंदर जेम अत्यारे आपणे घेटा बकड़ा के बीजा प्राणीओनी खरीद वेच करीए छीए तेवी ज रीते प्राचीन समयमां मनुष्यनो पण व्यापार एटले के खरीद वेचाण करवामां आवतुं। ખાસ કરીને સ્ત્રીઓ અને બાળકોને આ રીતે વેચવામાં આવતા અને વિદેશોમાં એ લોકો લઈ જતા ખરીદીને। મનુષ્યનો વ્યાપાર વેઠ પ્રથા, ઓકે, કે ભાઈ હજુ પણ ઘણા ગામડાઓમાં આપણે જોઈએ છીએ કે ત્યાં વેઠ પ્રથા જોવા મળે છે। વેઠ પ્રથા એટલે શું? તો એના માટે એક નાનું એવું ઉદાહરણ હું તમને આપું છું કે માનો કે અમે કોઈ મારા પિતાએ કોઈ સાહુકાર પાસેથી કોઈ જમીનદાર પાસેથી કે કોઈ પૈસાદાર વ્યક્તિઓ પાસેથી પૈસા ઉછીતા લીધા છે અને એની પાસે અમારી કોઈ મિલકત કે અમારી ખેતીવાડી ગીરવે મૂકી છે। જ્યાં સુધી એ પૈસાની ચૂકવણી ન થઈ જાય ત્યાં સુધી અમારે ત્યાં મફતમાં ફ્રીમાં કામ કરવાનું છે અને ખેતીમાં જે કોઈ માલ ઉત્પન્ન થાય છે એ બધો જ એ સાહુકારને આપી દેવો પડે છે, જેને વેઠ પ્રથા તરીકે ઓળખવામાં આવે છે। દાસત્વ, દાસત્વ એટલે કે ગુલામ, એક વ્યક્તિ બીજા વ્યક્તિની ગુલામ બને। હજુ પણ ઘણા બધા મંદિરોમાં, કોઈનું નામ નથી લેવું આપણે, પણ આ પ્રકારની દાસત્વ પ્રથા જોવા મળે છે। ખાસ કરીને દક્ષિણ ભારતના મંદિરોમાં દાસી પ્રથા અસ્તિત્વ ધરાવે છે અત્યારના સમયમાં પણ। અને બરજબરીથી કરાવાતી કોઈ પણ પ્રકારની મજૂરી પ્રતિબંધિત છે કે કોઈ વ્યક્તિની ઈચ્છા ન હોય તો એ વ્યક્તિઓ પાસેથી આપણે એની ઈચ્છા વિરુદ્ધ કોઈ પણ કાર્ય કરાવી શકીએ નહીં। આ જોગવાઈનો ભંગ એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે, એટલે કે આ એક વિશિષ્ટ હક અધિકાર કાયદા દ્વારા આપવામાં આવ્યો છે જેનો ભારતના તમામ નાગરિકોએ ફરજિયાતપણે પાલન કરવું પડે છે। જો કોઈ પણ વ્યક્તિ આ જોગવાઈનું આ કાયદાઓનું ઉલ્લંઘન કરશે તો એ બંધારણ દ્વારા શિક્ષાપાત્ર સજાપાત્ર ગણાય છે। અનૈતિક હેતુઓ, અનૈતિક હેતુઓ એટલે સારો હેતુ ન હોય તેવો ખરાબ હેતુ સાથે, ઓકે, અનૈતિક હેતુઓ માટે બાળકો કે સ્ત્રીઓનો વ્યાપાર ઘણી વખત તમે પિક્ચરમાં જુઓ છો મિત્રો કે નાના નાના બાળકોને કિડનેપ કરીને તેનું અપહરણ કરીને તેના હાથ પગ ભાંગીને તેની પાસે ભીખ મંગાવવામાં આવતી હોય છે અથવા તો તેવા બાળકોના અવયવો વેચીને એ લોકો પૈસા કમાતા હોય છે, તો આ રીત એની અનૈતિક છે, માનવતા વિરુદ્ધની એની આ પ્રવૃત્તિ છે। પછી એવી જ રીતે ઘણી સ્ત્રીઓની કિડનેપ કરવામાં આવે છે અને તેની પાસે લોહીનો વ્યાપાર કરાવવામાં આવતો હોય છે, તો આ પ્રવૃત્તિ પણ એક અનૈતિક છે કે એ સ્ત્રીઓની ઈચ્છા ન હોય છતાં પણ એની પાસે આ પ્રકારના ધંધા કરાવવામાં આવતા હોય છે, ઓકે। સ્ત્રીઓનો વ્યાપાર બરજબરીથી કરાવાતી મજૂરી એટલે કે મહેનત, કોઈ વ્યક્તિની ઈચ્છા નથી છતાં પણ એને મારી ધમકાવી ડરાવીને એની પાસે મજૂરી કામ કરાવવામાં આવે છે, કે પછી મરજી વિરુદ્ધનું દાસત્વ, એની મરજી નથી છતાં પણ તેને ગુલામ બનાવીને ત્યાં રાખવામાં આવે છે, વેતન વિનાની મજૂરીનો સદીઓથી ચાલી આવેલો વેઠ પ્રથાનો અંત લાવવાનો છે, કે ભાઈ કોઈ કર્મચારીને કોઈ વ્યક્તિને ગુલામ તરીકે ત્યાં રાખે છે, એની પાસે કામ કરાવડાવે છે, જ્યારે તેને કોઈ પણ પ્રકારનો પગાર કે વેતન ચૂકવવામાં આવતું નથી। હવે આ બધી પ્રથાઓને, આ બધા કુરિવાજોને દૂર કરવા માટે જ આ કાયદો ખાસ બનાવવામાં આવ્યો છે। કોઈ પણ વ્યક્તિ પાસે વિના વેતનથી કે લઘુત્તમ વેતન, લઘુત્તમ એટલે કે ઓછું, કરતાં ઓછા વેતનથી બરજબરીથી કે ફરજિયાત પરે મજૂરી કે કામ કરાવવું એ શિક્ષાપાત્ર ગુનો બને છે। હા, કોઈ પણ વ્યક્તિ પાસે તમે પગાર ચૂકવ્યા વગર કે પછી એને જેટલું વેતન મળવું જોઈએ એને જેટલો પગાર મળવો જોઈએ એનાથી ઓછા પગારે જો તમે એની પાસે કામ કરાવો છો તો એ કામ એક ગુનો, એક સજા ગણાય છે।
14 વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ બાળકને કોઈ કારખાનામાં, ખાણમાં કે જોખમી વ્યવસાયોમાં, એક વસ્તુ યાદ રાખજો મિત્રો, 2009માં રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ ફરજિયાત શિક્ષણ પ્રાપ્તિનો હક દ્વારા શિક્ષણ મેળવવાનો તો હક આપ્યો જ છે, સાથે સાથે તેનું સ્વાસ્થ્ય જળવાય એના જીવને જોખમ ઊભું ન થાય એટલા માટે પણ આ એક વિશેષ કાયદો બનાવવામાં આવ્યો છે કે 14 વર્ષનું નીચેનું બાળક જે છે, જેની ઉંમર 14 વર્ષ નથી, એવા બાળકોને તમે કોઈ પણ જગ્યાએ મજૂરીએ રાખી શકો નહીં. ખાસ કરીને એના જીવને જોખમ ઊભું થાય છે, એટલે કે કોઈ ખાણ છે, કોઈ સ્ફોટક પદાર્થો જ્યાં ઉત્પાદન કરવામાં આવે છે, ઓકે, તો એવી જગ્યાએ તમે આ વ્યક્તિઓને, આ બાળકોને કામ ઉપર રાખી શકતા નથી. 14 વર્ષથી નીચેની ઉંમરના કોઈ પણ બાળકને કોઈ કારખાના, ખાણમાં કે પછી જોખમી વ્યવસાયોમાં કે જ્યાં એના જીવને જોખમ ઉદ્ભવે, બાંધકામ એટલે કે આપણે જે મકાનોને બધું બનાવીએ છીએ તે, ગેરેજ, હોટેલ કે લારી ગલ્લા કે પછી ઘર નોકર, ઓકે, રામા તરીકે, નોકર તરીકે પણ કામમાં રાખી શકાશે નહીં. કારણ કે તો કે ભાઈ 14 વર્ષથી નીચેના બાળકોને કોઈ પણ જગ્યાએ કામે રાખવા ઉપર પ્રતિબંધ છે. જો આમ કરતા એ કારખાનાનો માલિક પકડાશે તો કાયદેસર તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. 6 મહિનાની સજા, 10,000 દંડ અથવા તો આ બંને સાથે કરવામાં આવશે, અથવા તો જજને જે યોગ્ય લાગે એ પ્રકારની સજા એને આપવામાં આવશે. બાર મજૂરી નાબૂદી કાનૂન હેઠળ એ શિક્ષાપાત્ર ગુનો જાહેર કર્યો છે. જોકે રાજ્યને જાહેર હિતો માટે લશ્કરી સેવાઓ કે રાષ્ટ્રીય ફરજો, સમાજ સેવાના કોઈ ક્ષેત્રમાં ધર્મ, જાતિ, લિંગ, જ્ઞાતિ કે વર્ગના ભેદભાવ રાખ્યા વિના ફરજિયાતપણે વ્યક્તિ પાસે સેવા લેવાનો અધિકાર છે. ઓકે, આ વસ્તુને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ કે ભાઈ રાષ્ટ્ર સમક્ષ અચાનક જ કોઈ એવી કટોકટીની પરિસ્થિતિ ઉદ્ભવી છે, અચાનક જ કોઈ રોગચાળો ફાટી નીકળ્યો છે, અચાનક જ કોઈ યુદ્ધની પરિસ્થિતિ ઉદ્ભવી છે, ત્યારે તેને ડૉક્ટર્સની જરૂરત છે, કર્મચારીઓની જરૂરત છે, રાહત કામ કરી શકે એવા સ્વયંસેવકોની જરૂરત છે, સૈનિકોની જરૂરત છે, એવા સંજોગોમાં રાષ્ટ્ર તમને ફરજિયાતપણે નોકરીએ રાખી શકે છે. ત્યાં તમારી મરજી હોય કે ન હોય, જો રાષ્ટ્ર કે તો તમારે એ કામ કરવું પડે છે, તો અહીંયા તમારું શોષણ ગણવામાં આવતું નથી, કેમ કે આપણા રાષ્ટ્ર પ્રત્યેની એક ફરજ ગણવામાં આવે છે. ફરીથી આખી વસ્તુ જુઓ મિત્રો, જો કે રાજ્યને જાહેર હેતુઓ માટે, ઓકે, જાહેર જનતાના સુખાકારી માટે લશ્કરી સેવાઓ કે રાષ્ટ્રીય ફરજો કે પછી સમાજ સેવાના, સમાજ માટે કોઈ સારું કાર્ય કરવા માટે એના માણસોની જરૂરત છે અને એ તમને બોલાવે તો તમારે એમાં જવું પડે છે. સમાજ સેવાના કોઈ ક્ષેત્રમાં ધાર્મિક, જાતિ, લિંગ, સ્ત્રી છે કે પુરુષ, જ્ઞાતિ કોઈ પણ જ્ઞાતિની હોય કે વર્ગના ભેદભાવ રાખ્યા વિના ફરજિયાતપણે, તમારી મરજી હોય કે ન હોય, ફરજિયાત કમ્પલસરી વ્યક્તિ પાસે સેવા લેવાનો અધિકાર છે. આ સેવા વેતન વિના કે સવેતન પણ હોઈ શકે છે. આ કાર્ય કરવા બદલ સરકાર તમને પગાર ચૂકવે પણ ખરો અને ન પણ ચૂકવે. ઓકે, તો આ બાબતને આપણે શોષણ તરીકે ઓળખીશું નહીં, પરંતુ એને રાષ્ટ્ર સેવા તરીકે ઓળખી શકીએ. ચલો મિત્રો, ત્યાર પછી આપણો એક બીજો મહત્ત્વનો મુદ્દો આવે છે, ધાર્મિક સ્વતંત્રતાનો હક. ધાર્મિક સ્વતંત્રતા એટલે શું? ઓકે, તો કે ભાઈ ધાર્મિક સ્વતંત્રતા એટલે કોઈ પણ પ્રકારના ધર્મ પાળવાની છૂટ. હું કોઈ પણ ધર્મનું અનુસરણ કરી શકું છું. ઓકે, કે ભાઈ ભારત એ એક બિન સાંપ્રદાયિક દેશ છે, દેશનો પોતાનો કોઈ ધર્મ નથી, પણ દેશ બધા ધર્મને એક સમાન પ્રાધાન્ય આપે છે. આમ આ સ્વતંત્રતા એ આપણને ધર્મ પ્રત્યેની સ્વતંત્રતા બક્ષે છે. ચાલો જોઈએ, ભારતના કોઈ પણ નાગરિકને અંતઃકરણ અનુસાર પોતાની ઈચ્છાથી, પોતાની મરજી અનુસાર પોતાને મનપસંદ ધર્મમાં માનવાનો, તેનું પાલન કરવાનો અને તેનો પ્રચાર પ્રસાર કરવાનો સમાન અધિકાર બંધારણે ઘડ્યો છે. એટલે કે
હું હિન્દુ છું અને મારે હિન્દુ પ્રમાણે મારે મંદિર બનાવવું છે, મારે તેની રથયાત્રાઓ કરવી છે, મારે તેની પૂજાપાઠ કરવી છે, હવન કરવું છે, સપ્તાહ બેસાડવી છે, તો એ મને કરવાની બંધારણ દ્વારા છૂટ આપવામાં આવે છે. એવી જ રીતે હું મુસલમાન છું તો મને મસ્જિદ બનાવવાની, તેનું ધાર્મિક શિક્ષણ આપવાની અને તે પ્રકારના જે કોઈ જુલૂસ, જે કોઈ તાજિયાઓ બહાર પાડવાની અથવા તો મારા ધર્મનો વધારે ને વધારે પ્રચાર થાય, ફેલાવો થાય એ માટેનું કોઈ પણ કાર્ય કરવાની મને છૂટ આપેલી છે બંધારણ દ્વારા. પણ એક વસ્તુ યાદ રાખજો મિત્રો, કે હું મારા ધર્મના ફેલાવા માટે કોઈ પણ કાર્ય કરું પણ એ કાર્ય બીજા લોકોને હાનિ પહોંચે એવું હોવું ન જોઈએ અથવા તો રાષ્ટ્ર વિરોધી એ કૃત્ય હોવું ન જોઈએ. આ સિવાય ધર્મને લગતી કોઈ પણ બાબત કરવાની બંધારણ દ્વારા આપણને સ્વતંત્રતા આપવામાં આવી છે. ઓકે, ચાલો ફરીથી જોઈએ મિત્રો. ભારતના કોઈ પણ નાગરિકને અંતઃકરણ અનુસાર પોતાને મનપસંદ ધર્મમાં માનવાનો, તેનું પાલન કરવાનો અને તેનો પ્રચાર પ્રસાર કરવાનો સમાન અધિકાર બંધારણે ઘડ્યો છે. પરંતુ આ સ્વતંત્રતા જાહેર વ્યવસ્થા, નીતિમત્તા અને સ્વાસ્થ્યને બાદ ન આવે એ રીતે વ્યાજબી નિયંત્રણોને આધીન રહીને ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર ભોગવવાનો છે. એવી વાત મિત્રો કે ભાઈ મારે જુલૂસ કાઢવું છે, મારે રથયાત્રાઓ કરવી છે, તો એ રથયાત્રાઓ એ જુલૂસ કરવાની મને છૂટ છે. પણ એ રથયાત્રાઓ અને એ જુલૂસમાં કોઈ વ્યક્તિઓને હાનિ પહોંચે એવું કોઈ કૃત્ય થવું ન જોઈએ. મારે ભોજન સમારોહ યોજવો છે તો યોજી શકું છું ધર્મની બાબતોમાં લઈને, પણ એ ભોજન સમારોહમાં કોઈને કોઈ પણ પ્રકારના સ્વાસ્થ્યને લગતું નુકસાન થવું ન જોઈએ. એટલે કે અમુક નિયંત્રણો છે. ઓકે, હું જે સપ્તાહો બેસે છે એ સપ્તાહોમાં હું પ્રસાદ તરીકે એવી વસ્તુ નહીં આપી શકું કે જેનાથી લોકોનું સ્વાસ્થ્ય બગડે અથવા તો જેના કારણે લોકો વ્યસની બની જાય, એવી વસ્તુઓ આપવાની મને બંધારણ દ્વારા છૂટ આપવામાં આવી નથી. એ સિવાય કોઈ પણ બાબત કરવાની આપણને છૂટ આપવામાં આવેલી છે. ઓકે, ધાર્મિક ક્રિયાકાંડો, પૂજા પાઠ હવન વગેરે, પ્રાર્થના કે પૂજા કરવાના સ્વતંત્રતાનો સમાવેશ આમાં થાય છે. કે ભાઈ મારે જે ભગવાનમાં માનવું હોય એ ભગવાનમાં, એ ઈષ્ટદેવમાં હું માની શકું છું. જે રીતે મારે એની પૂજા પાઠ અર્ચના હવન ઇત્યાદિ કરવું હોય તો એ પણ મને કરવાની સ્વતંત્રતા છે. એના માટે કોઈ બંધન કે કોઈ નિયંત્રણ નથી. ભારતમાં રાજ્યોને પોતાનો કોઈ ધર્મ નથી. જોયું હમણાં જ આપણે વાત કરી કે ભાઈ ભારત એક બિન સાંપ્રદાયિક છે, એટલે કે દેશનો પોતાનો કોઈ ધર્મ નથી, પણ દેશ બધા ધર્મને એક સમાન માને છે, બધા જ ધર્મનું પાલન કરશે. ભારતમાં રાજ્યને પોતાનો કોઈ ધર્મ નથી કે ભારતનું રાજ્ય કોઈ ધર્મ કે સંપ્રદાયના સિદ્ધાંતો કે માન્યતાઓને આધારે ચાલતું નથી. કોઈ પણ રાજ્ય પણ કોઈ એક ધર્મને પ્રોત્સાહન આપી શકે નહીં. એક્ઝામ્પલ તરીકે હું તમને કહું કે ભાઈ ચાલો ગુજરાત છે તો ગુજરાતમાં હિન્દુ ધર્મના લોકો વધારે છે તો અહીં માત્ર હિન્દુ ધર્મને જ પાલન કરવામાં આવશે. ઉત્તર પ્રદેશમાં જઈએ અથવા તો દક્ષિણ ભારતમાં જઈએ ત્યાં મુસ્લિમ ધર્મ વધુ પાળવામાં આવે છે તો અહીંયા મુસ્લિમ વિચારસરણી પ્રસરે છે. ના, કોઈ પણ રાજ્ય ધર્મને આધારે પણ ચલાવવામાં આવશે નહીં. કેમ કે જેમ ભારતનો કોઈ ધર્મ નથી એમ કોઈ રાજ્યનો પણ કોઈ ધર્મ માનવામાં આવતો નથી. દરેક રાજ્યોએ પણ દરેક ધર્મને ઇક્વલી એક સમાન ગણવામાં આવશે. રાજ્ય કોઈ પણ સમુદાયની ધાર્મિક બાબતોમાં અને ધાર્મિક માન્યતાઓમાં દખલગીરી કરી શકશે નહીં. કે ભાઈ ચાલો આપણે રાજ્ય સરકાર એવું કહેશે કે આપણે મંદિરો બનાવવાની છૂટ આપીએ પણ મસ્જિદો બનાવવાની છૂટ નહીં આપીએ. નહીં ભાઈ, ધાર્મિક બાબતોમાં રાજ્ય સરકાર કોઈ દખલગીરી કરી શકશે નહીં. તે એ જે તે ધાર્મિક સમુદાયનો પ્રશ્ન છે, એને મંદિર બનાવવું છે, મસ્જિદ બનાવવું છે, ભંડારા કરવા છે કે કોઈ પણ કાર્ય કરવું છે, એની કેટલી આવક છે એ કોઈ બાબતોની લેતી દેતીમાં કે કોઈ પણ પ્રકારની કોઈ બાબતોમાં રાજ્ય સરકાર એમાં ઇન્વોલ્વ થઈ શકે નહીં કે કોઈ દખલગીરી કરી શકે નહીં. ધાર્મિક અને સખાવતી હેતુઓ માટે
सखावत एटले के दयात पुण्य ने लगतु कार्य करवा माटे भोजन समारोह ने वगैरे योजवा माटे सखावती हेतुओ माटे संस्थाओ स्थापवानो अने तेमनु संचालन अने वहीवट करवानी पण स्वतंत्रता धार्मिक समूहोने आपवामां आवी छे के भाई तमारे तमारा धार्मिक समुदायने लगता भोजन समारोह योजवा छे तमारे धार्मिक संस्थाओ खोलवी छे तो ए तमारी मरजी अनुसार तमारी धार्मिक संस्थाओ तमारा धार्मिक समुदायो के जे कोई क्रियाकांड तमे जे कोई पूजा पाठ हवन सप्ताहो करवी होय तो ए तमे करी सको छो। आ बाबतमां राज्य सरकार के केन्द्र सरकार कोई दखलगीरी करी शकशे नहीं। कोई पण राज्य जाहिर करवेरा द्वारा उभा करायेला जाहिर फंडनो उपयोग कोई खास धर्म के संप्रदायना लाभ के अभिवृद्धि माटे करी शकशे नहीं। जो एक वस्तु याद राखजो कि भाई सरकारी स्कूलों खोलवी छे हॉस्पिटलों खोलवी छे बाग बगीचाओ बनावा छे के पछी कोई वसाहतो बनावी छे तो एना माटे सरकार पैसा आपी शकशे पण कोई समुदाय सरकार ने एवुं के अमारे मंदिर बनावुं छे मस्जिद बनावुं छे के पछी चर्च बनावुं छे तो एना माटे अमने ग्रांट आपो एना माटे अमने पैसा आपो अथवा तो अमारे मोटा पाया उपर भोजन समारोह अमारा धर्मने लईने करवो छे तो एना माटे तमे अमने पैसा आपो तो आ वस्तु सरकार करी शकशे नहीं। ओके एटले के राज्य पोतानो रूपियो लोकहित लोक कल्याण माटे वापरी शके छे नहीं के आ प्रकारना धार्मिक समुदायोने सरकार कोई पण प्रकारनी सहाय आपशे नहीं। कोई पण राज्य जाहिर करवेरा द्वारा सरकार करवेरा द्वारा उभा करायेला जाहिर फंडनो उपयोग सरकार पोताना पैसानो उपयोग कोई खास धर्म के संप्रदायना लाभ के अभिवृद्धि माटे कोई एक समुदायने कोई एक धर्मना विकास करवा माटे आपी शकशे नहीं। सरकारी ग्रांटमांथी चालती कोई पण शैक्षणिक संस्थामां धार्मिक शिक्षण आपी शकाशे नहीं। आ एक वस्तु याद रखो मित्रों के भाई आपणे आटला वर्षथी तमे भणो छो तो तमने पण ख्याल छे कि आपणे विज्ञान भणीए छीए गुजराती भणीए छीए समाज भणीए छीए इंग्लिश भणीए छीए के कोई पण विषय भणीए छीए पण आपणे जोईए तो भाई हिंदू पण एक वर्ग छे मुस्लिम पण एक वर्ग छे तो केम भगवद गीता भणावामां नथी आवतुं एक पुस्तक तरीके रामायण भणावामां नथी आवतुं अथवा तो बाइबल के पछी कुरान भणावामां नथी आवतुं। ना आ वस्तु आपणा बंधारणमां मान्यता गणातुं नथी। सरकारनी मंजूरीथी चालती कोई पण शिक्षण संस्थाओमां पछी ए सरकारी होय के प्राइवेट होय कोई पण जग्याए आ प्रकारना धार्मिक शिक्षण आपी शकाशे नहीं। हाँ ए छूट छे के कोई समुदायने पोताना धर्मने लगतुं शिक्षण पोताना धर्म स्थानोमां आपवानी छूट छे। एटले के जो आपणे मंदिरोमां जाइए तो त्यां आपणने भगवद गीता के रामायणना पाठ शीखवशे पण शाळाओमां ए पाठ शीखवामां आवशे नहीं। ए ज रीते आपणे મદેસરાઓમાં જઈએ તો ત્યાં આપણને કુરાનના લગતા જે કોઈ પાઠ છે એ શીખડાવવામાં આવશે કે પછી ચર્ચમાં જઈએ તો ત્યાં આપણને બાઇબલનું જ્ઞાન આપવામાં આવશે પણ કોઈ પણ શાળા કોલેજોમાં આ ધર્મના વિષયનું કોઈ જ્ઞાન આપવામાં આવશે નહીં કેમ કે બંધારણ દ્વારા એ વસ્તુ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો છે। सरकारी ग्रांट माथी चालती कोई पण शैक्षणिक संस्था में धार्मिक शिक्षण आपी शकाशे नहीं के पछी धार्मिक शिक्षण में भाग लेवानी के धार्मिक उपासना में हाजर रहेवानी फरज पाड़ी शकशे नहीं। અહીં બાળકો વિદ્યાર્થીઓ અને શાળાઓ સ્વતંત્ર છે કે કોઈ ધાર્મિક મેળાઓમાં તમારે જવું હોય તો તમે તમારી મરજીથી જઈ શકો છો પરંતુ શિક્ષણ સંસ્થાઓ આ માટે એમને ફરજ પાડી શકશે નહીં। ઓકે મિત્રો ચાલો આજે આપણે અહીંયા સુધી રાખીએ છીએ આગળનું હવે નેક્સ્ટ લેક્ચરમાં જોશું। ઓકે આજનું તમારું માત્ર બે જ પ્રશ્નો છે એક તો શોષણ વિરુદ્ધનો હક અને બીજું ધાર્મિક સ્વતંત્રતાનો હક આ બંને ટૂંક નોંધો લખી અને પાકી કરવી ચાલો।